સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। જો આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે બનાવીશું સેતુરનું શરબત। આ સામગ્રીનું લિસ્ટ છે જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે। આ સેતુર છે, નાના હોય છે અને ખૂબ જ વધારે લાગે છે। આજે આપણે બે રીતે શરબત બનાવતા શીખીશું। પહેલી જે આપણે 4 ચમચી સેતુર લીધા છે, આ ખડા સાકર લીધી છે અને ખરા સાકરનો પાવડર કરી લીધો છે, એ ઉમેરીશું 1 ચમચી। ઓછા સામગ્રીની અંદર શરબત તૈયાર થઈ જશે। પાણી અને ગ્રાઇન્ડ કરી લઈએ। આ ગ્લાસમાં કાઢી લઈશું। 2 મિનિટમાં તૈયાર થઈ જાય છે। હવે આપણે બીજી રીતે બનાવીએ। એ જ જારની અંદર આપણે જેટલા બીજા સેતુર છે એ ઉમેરી લઈશું। લગભગ 6 ચમચી જેટલી છે। આ ફુદીનો છે, આપણે એને તોડી લઈએ। બે ચમચી ખડા સાકર। ખડા સાકર ના હોય તો તમે સાકર પણ નાખી શકો છો। ફુદીનો અને પાણી ગ્રાઇન્ડ કરી લઈએ। આ ફુદીના વાળું છે શરબત અને આ સેતુર વાળું। બંને જ ખૂબ સરસ લાગે છે અને 2 મિનિટમાં જ બની જાય છે। આ ઉનાળાની ગરમીની અંદર આ ખાટું મીઠું શરબત ઠંડક આપે છે। આપણું તૈયાર છે શરબત। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ।